મારો પ્રેમી પંખીડાની માયા એ મે કાયની મારો પ્રેમી પંખીડાની માયા કે મળી પ્રેમી પંખીડાની માયા મેકાયની જુગ જાય જુગના પાયા જાય જદી બાપની બોલીનો વેઠિયો બન્યો બાપની બોલીનો વેઠિયો બન્યો મરવાલાનો વ્યામ રાજા હેમસનના અમર બોલની દેવી મરવાલાનો વાલાનો રાજા હેમસના જેવા રાજ કરેલા મરી દેવી એ મરવાલાનો યામો મેટાય કાલુડિયો યામાના હેણકો મરી દેવી હગતડી વાલે સરવાડીનો ખોપ્યો એ મરવાને સરવાડીનો ખોપિયામાં કોટ પડવા દશની મારો તરવરનો એ મારો તરવરના જાણવાની માયા મેલાયની એ મારી માં હેંદળ વાયુની દેવી હગતડી વાલેસર વાડી રાજા હેમસનની વાલેસર વાડીની માલકો જેથી દુખિયા રોગેલા આવે જેથી દુઃખ મટાવતી પાછી પડું તેથી મને રાજા હેમસનના નામનો સાડીઓ બાંધ્યો મારી નાખ મારો તરવરનો એ જાડવાની માયા મેલાયની તરવરના જાડવાની માયા મેલાયની એ મારી દેવી એ મારી કે મારી જેથી તરવરના ઝાડમાં મારી દેવી હગતડીના વાવેલા તેથી તરવરના ઝાડવા હુકાવતી પાછી પડું તેથી રાજા હેમસની દેવી હગતડીના નામનો સાડીઓ બાંધ્યો મારી હાથમાં દુપાણું લઈ કારવી એ હાથમાં દુપાણું લઈ કારવી રાજા હેમસ પોતાની દેવીનો વેઠ્યો મારો બાપ રાજા હેમસન કાલુડીઓ આંબો વાલેસર વાડીનો માલિક મારો બાપ રાજા હેમસન કે રાજા હેમસન મરવાલાનો વ્યામ મારો તરવર સાયો મેકાય મરવાલાનો વ્યામ એ મરવાલાનો વ્યામ મેકાયની મરી વાત કરતા
બદલતા જમાનાની માલકો વાત કરે, દિવસોની માલકો દિવસો કપાવવા માંડ્યા. રાજા હેમસન વાલેસર વાડીનો ધૂન મેળો કરીને બેઠો રાજા હેમસનના દીકરા હાથ. મારો વાલાનો યામો કે જુગ જાય જુગના પાયા જાય. રાજા હેમસના દીકરા હાથ. જેથી હાથે દીકરા પોતાના રાજની માલકો રજવાડા કરે. રાજા હેમસન દુપાણું લઈ કારવી કાલુડિયા વળી વાળી લઈને દુપાણાનો હોમ દે મારી દેવી. રાજા હેમસન દુપાણું કરવા જાય મારી દેવી. કાલુડિયો યામો માલે સરવાડી એ મારી દેવી હગત તન બોલાવો એ મારી દેવી દેવી. સુખની માલકોર જેથી સુખ હોય ને તેથી સાંભળે બાપની દેવી. પછી દુઃખ હોય ને તેથી સાંભળે બાપની દેવી. પણ એ તો જેના હૈયાની માલકોર દેવીનું નામ હોય તો સાંભળે સુખમાં દેવી, નકર નો સાંભળે. હાથમાં 3200 હોમ લઈ કાઢવી, પોતાની દેવીનો ઢાંકણી લઈ કાઢવી. હોમ દેવીને 3200 હોમ હોમે છે. કોણ? રાજા હેમસન. મારો વાલાનો યામો એ મારો વાલાનો યામો મે કાયની મારી હગતડી એ મારી હેંજળ વાયુની દેવી હગતડી જેથી વાલાનો વિહામો મેકાય નહીં. રાજા હેમસનની ભક્તિની માલકો ખોટું લાગવા દેવી. એ મારી દેવી એ મારી મારો વાલાનો યામો યામો એ મારો વાલાનો મારો વાલાનો મને રાજા હેમસન દોપરી મામે કાય ને હગતડી એ મારી દેવી તને બોલાવું મળવાના. કે બાપ દુઃખમાં સાંભળે, સુખમાં નો સાંભળે. કોઈને દેવી સુખમાં નથી સાંભળતી. દુઃખ પડે ત્યારે જ સાંભળે છે. આ તમે તો સુખની સાહેબી તમને બતાવી. હું લેવા સુખની સાહેબી રૂપિયા હોય દોલત હોય સાંભળે ખરી, પણ જવાય નહીં મારી દેવી. કેમ જવાય નહીં? મારો રાવણનો જાડવાની મોજો મે કાયની મારો વાલાનો
વાત કરી રાજા હેમસન ને પોતાની માલકોર અનપીડા ગટપણ આવે ને મારા બાપ હવને ગટપણ આવવાનું મારા રાજા હે મસન નો જય કાલવી રાજની માલકો રાજા હેમસન વાત કરવા મળ્યો પોતાનો જીવ જાય જીવ આવે જેમ કેમ રાજની માલકોર ખોખારાના ઉધરાના અવાજો સંભળાવવા મળ્યા રાજની બારીની માલકો રાજા હેમસનનો એવી પીડા થવા મળી અમારે પોતાની દેવી રાજા હેમસન ક્યાં ગયે મારા ભક્તિમાં કાંઈ ખોટ લાગી ગઈ હોય મારી બાલેશ્વર વાડીની દેવી હગતડી મારી હેંજળવાડીની દેવી હગતડી કાંઈ મારી ભક્તિની માલકો ખોટ લાગી ગઈ હોય કે મને આવા શેના પરિમાણ મને આપ્યા રાજા હેમસન ને દુઃખની ઘડીઓ રાજા હેમસન કે મારી મારા નાના નાના બહોળાની માયા બસડાની માયા મેકાય નહીં હગતડી રાજા હેમસન ને અનપીડાઓ થવા મળી દુઃખની ઘડીમાં હાવર મન બાપનો વ્યવહાર હાવર મરો બાપ દુઃખની ઘડી હાવર બાપને મારી દુઃખની ઘડીઓ હાવર મન માન બાપ મને દુઃખની ઘડીઓ આવે રાજા હેમસન ને તેથી મને હાંભરે માં ને બાપ કે મારી દેવી હગતડી હું તો અત્યારે જાતી જિંદગી પંખીડું ઉડવા હાલી નીકળ્યું છે પણ રાજની માલકોર હાથે રાણ્યું વાત કરી હાથે દીકરાને બોલાવી કરી હા બોલો મારા હાથે દીકરા એ મારા રાજા હેમસન ની વાતો હા બોલો મારી મારા રાજા હેમસન ની વાતો હા બોલો મારા હાથે દીકરા હાથે રાણીઓ તમે એ મારી દેવી એ મારી દેવી
રાજની માલકો આવી હાથે દીકરાને બોલાવ્યા, હાથે રાણીઓને બોલાવ્યા, બોલાવી કાઢી કીધું રાજા હેમસને કે બતાવ હાથે દીકરાઓ સાંભળો, આ જીવની માથે જમડા ફરે છે એ મને બતાવે છે રાજા હેમસન, પણ દીકરા મારી દેવી હગતના ઓરડે કરી મને ન્યા 3200 હોમનો ગુગળનો ઢગલો કરી દો, મને ન્યા મારી દેવી હગતડીને મારા પ્રાણની માલકો આત્મો રહે ને, આત્મો રહે તે લગી મારી દેવી હગતનો ધૂપ ધુહાડા કરું. તે તો હાથે રાણીઓ કે આ હાચું છે, આ રાજની માલકો દિવાલે ખોખારા નાખતા પડે છે, આ બધું આખું ઘર બગાડ નાખ્યું, ન્યા નાખ્યા ને તમારા બાપુને રાજા હેમસન. હાથે દીકરાને રાણીઓ કે હાથે આવીને હાથે દીકરા આવી કરી 3200 હોમનો ઢગલો કરી દીધો, પોતાની દેવીના મઢણે માલકો પથારી કરી દીધી રાજા હેમસનને. હવે ભલે કે અહીંયા થૂક્યા રાખે ને ખોખારા ગાડ્યા રાખે. હાથમાં હાથની હથેળીની માલ કરજો મારા બાપની રાજા હેમસન ના હાથની માલકો પોતાની કાયા થપડે, હાથમાં ગ્લાસ કે પાણીનો કળશો પકડાય નહીં એવી પોતાની કાયા થઈ ગઈ રાજા હેમસન. ઉતા દેવીને વળો ગુગળનો ગાંઠિયો તેલનો તનકેલો આપે રાજા હેમસન કે મારા પ્રાણની માલકો આત્મો છે ને, ત્યાં સુધી મારી દેવીનો છે ને અખંડ દીવડાની જોત કરીશ, જ્યાં સુધી મારામાં આત્મો છે, મારી દેવી મને આત્મો રાખશે ને હગતડી, ત્યાં સુધી હું હવો નોમ કરીશ. જીવની માતે વડા તેતર પર માગ મારી દેવી, જીવની માથે પડે જમડા તેતર ઉપર બાગ. એમ રાજા હેમસન નો આત્માની માથે પોતાનો આત્મો ગભરાવા મળ્યો. થોડાક દિના સમય ગયા કે હાથે દીકરાને બોલાવાના તેડા કર્યા કે રાજા હેમસન બોલાવે છે. હાથે દીકરાને ખબર્યો આપ્યો રાજા હેમસન ને પીડાયું પડી ગઈ મારો સરોવરનો કાંઠો મારી દેવી મને તૂટવા છે, મારા લાવવાનો હજેરો પડવા દે મારી દેવી મને નાના બસડાની માયા મેં કાયમી. કે મને લાવવાનો ઘેરો રાજા હેમસન નો વિખાવા દેશની હગતડી
વાલેસરની વાડીની દેવી હગતડી કાલોડીઓ આંબો હાથે દીકરા આવી કરી પોતાના બાપને પૂછે છે. બાપને પૂછે છે હાથે દીકરા બાપુને પૂછવા લાગ્યા. રાજા હે વસન ના દીકરા હાથે પૂછવા લાગ્યા. હાથે પૂછવા લાગ્યા કે બાપ બોલો બાપુ હું છે, હું તમારે વાત કરવી છે બાપ, કે વાત મારે કરવી છે. વાત કરવી છે મારે નથી માયા મિલકતની રાજપાટની વાત નથી કરવી. મને કઈ અધૂરી રહી નથી, પણ મને એક અબળખા છે. સાંભળો મારા હાથે દીકરાઓ, મને અબળખા છે ને મારા બાપની રેડી મેં કાય ને મારા બાપની દેવી રાજા હે મસનની દેવીને દો પરિવાર ખાય રાજા હે મસન જાતા મારી દેવીને ધારા બનવા દેતા ને મારા દીકરો રાજા હેમચંદ આવી વાત કરે છે પોતાના દીકરા પાસે. રાજા હે મસન જાતા મારી દેવીને ધારાયા પતા નહીં. એ મારો દીકરો હા બોલો મને દુખિયાનો અંધા પડી લાકડી નો ટેકો મારી દેવી છે. એ મારી દેવી મારો દુખિયાનો મારો તરવરનો મારો કાલુડી આયા વાના વાલે દરવાડીની મજૂરી ખાવા દેશો નહીં મારો દીકરો. કાલુડી હોય આંબો વાલેસર વાડી એની મોજ હાથે દીકરાને હું કહું છું કે મારી નાત આવે કે બેનું દીકરીઓ આવે તો મારા હગા સંબંધી આવે. અન્ન નહીં, અન્નનો ઢોકળો ન હોય, રાજની માલકો તો પાણીનો કળચો દઈને ઉભા રહેજો. રાજા હેમચંદની વાત આ છે. કોઈને જકાર મારશો નહીં મારી દેવી હાલી જાય મારા રાજા હેમચંદ. જકારો મરાય નહીં મારી દેવી. એ મારી નાચને જેથી જકાર તમે મારશો ને તેથી મારા રાજા હેમચંદની માલકોર ભક્તિની માલકોર ધૂળ પડવા દેશો ને. હાથે દીકરાઓ તમને ઈ કહું છું. હા ભણેલો ને મારા દીકરો, હા ભણેલો ને મારી દેવી નો વલો જ પડવા દેશો ને મારો વલો જ પડવા દેશો. મારી દેવી નો વલો જ પડવા દેશો ને હાથે દીકરા એ મારા વાલાનો એ મારા વાલાનો વ્યારો ને કાયમી મારી એ હાથે દીકરાને કહેતા જાવ છું. રાજા હેમચંદ નો ઘડીઓ બોલવા મળ્યો. હાથે દીકરાને વાતું કર્યું મારા રાજા હેમચંદ. હાથે દીકરાએ બાપની બોલી કરી. હાથે
હાથે દીકરા કે હા બાપુ, જો તમારી જીવની માલકોર મુક્તિ મળતી હોય તો અમારી દેવીને હગતડીને અમે ઓલો જ ન પડવા દઈશું. આ બાપુ, આ અમારી દેવીનું પાયે વસન છે અમારું હાથે દીકરા. રાજા હેમચંદ પોતાના બટણને માલકોર, પોતાના નેત્ર હતા, આંખના નેત્ર હતા, ફટ કરતા બટણને માલકોર નજર ફેરવી લીધી, પોતાની દેવીના મુખ જોઈ લીધા અને રાજા હેમચંદ હાલી નીકળ્યો. ભગવાનના સભાની માલકોર રાજા હેમચંદનું પંખીડું ઉડી ગયું. હાથે બોલી પહેરી પછી બાપના દીકરાએ બોલી પહેરી ને કે મારી દેવીને વલો જો મેં પડવા દેશું ને, ત્યારે રાજા હેમચંદ નું પંખીડું ઉડી ગયું. દેવીએ પછી કેવું ગાયું હગતડીએ કે ઓહો, દેવીને કોઈ વેઠ્યો હારો લાગતો હોય ને, ધર્મનો વેઠ્યો કહેવાય. ધર્મનો વેઠ્યો હોય એટલે એનો ગણવટ હોય, ધર્મ લગ્યું હોય. દેવીને વહમો લાગ્યો મારા રાજા હેમચંદ દાદા, મારી દેવી હગતડીને ધારા પડ્યા. મારી દેવી રાજા હેમચંદ દાદા, મારી દેવી ધારા પડ્યા. મારી દેવી મારા હાથે રાજા હેમચંદ ના દીકરા મારા રાજા હેમચંદ દાદા, મને દેવીને ધારા નો કોક સુવડ મારી નાય, સુવડ કોક ભાઈ ગોત્રિયા હોય ને તો દેવી લાવે, દેવી પાછી વાળે. કોક બાપની બોલી પહેરે, કોક નિંધણિયા થઈ ગયા હોય ને, કોણ તારી દેવી, કોણ તારું હગુન, કોણ તારી નાય, એ બાપની બોલીમાં ન જાણે. બાપનો વ્યવહાર હાસવો હોય ને તો દુઃખ પડે, દોલત પડે, ઝીણી ઝીણી વિપત પડે. કેમ કે વ્યવહાર હાસવો હોય તો. જાડવા મેં કી હાલી નીકળ્યો, રાજા હેમચંદ દાદા મારી એ મરવાલા. રાજા હેમચંદ થયો હારા ગામના પડખેના આજુબાજુના ગામના માણસો ભેગા થયા. ઓલા બંધ કરીને હગા સંબંધીને તેડા કરાવી પોતે રાજા હેમચંદ ની કરગટી બાંધવા મળ્યા. હાથે દીકરા ચાર પોતાના દીકરા કાંધ્યા બન્યા. એક અગ્નિ સંસ્કાર લીધો, એક પોતાનો રામ બોલે નામ લેતો જાય, એક પોતાના ગાયું કૂતરાને દાન કરતો જાય, એક મટકી લઈને મોર હાલો જાય. હાથે દીકરા બાપની કરગટી લઈ હાલી નીકળે. હાથે દીકરા હાલી નીકળ્યા, રાજા હેમચંદ ની કરગટી લઈ હાલી નીકળ્યા. મારી હગતડી ને વામો લાઈ
મારી રાજા હેમસન દાદા મારી દીકરીના ધારા એ મરવાલા નો વ્યામો મારી ચાર પોતાના ભાઈઓ કાંદ્યા થયા એકે મટકી લીધી એકે ગાય કૂતરાને પૂન કરતો આવે એકના મોઢામાં રામ બોલો ભાઈ રામ શબ્દો નીકળતો આવે હાથે દીકરા લઈ કાઢવી રાજા હેમસનની કરગટી લઈ કાઢવી ધ્યાન કર્યા કરવાના હાલે નીકળ્યા હાથે ઓ મારી પ્રેમી મારી પ્રેમી પંખીડાની માયા મેલાયની હાથે પોતાના બાપને ઘણી સંસ્કારે આપ્યો મારી દીવી હાથે પોતાના બાપને રાજા હેમસન અગ્નિ સંસ્કાર આપી દીધો આવી કારવી રાજની માલકો અગ્નિ સંસ્કાર દઈ કારવી રાજની માલકો આવ્યા મારો માલાનો વ્યામો તોડાય ને જેન કરી હાલી નીકળ્યા એ પોતાના ઘર આવી હાથે દીકરા આવી કાઢીને ઉભા રહ્યા વિચાર કરવા મળ્યા હગા સંબંધી પોતાની નાત કહેવા મળી કે બાપનું બારમું રાખવાની કંકોત્રા પાડી નાખ્યા મેલા નાખી નાખ્યા મારો સજણ જાડવાની મારો સજણ જાડવાની એ મારી માં સજણ જાડવાની મોત તું જવા દેશ ની હગતડી મારો હા ભળેલા ને મારો ગરીબ નો મુઠી કરતો મારી ગરીબ ની મોડી જવા દેશ મારી ગરીબની મૂડીઓ દવા દશને મારો રાજા નોતરા ગામો ગામના મેલા લખી નાખીએ 5 મેલા લખી નાખ્યા ગામો ગામ મોકલી દીધા નોતરા આપી દે રાજા હેમસન નું 12મું કરવા હાથે દીકરા હાલે મારો વાલાનો નિહામો નિહામો મારી મારો વાલાનો મારી હગદડી પોતાની માલકો વિચાર કરે મારા રાજા હેમસન દાતા મર દેવીને હારું લાગે નહીં મારી
રાજા એમ સનને વિના મને મને દેશે કોણ મારી દેવી મારો રાજા એમ સન વિના એ મારો નાચનો આવકારો સોથા છે મારી દેવી તન મનાવું હગતડી એ મારો રાજા હેમચંદ હતો મારી નાચનો ગોવાળ બની મારી દેવીનો વેઠિયો બની મારા હગદા સમાનની માલકો બધે વ્યવહાર આબરૂ મારો રાજા હેમચંદ રાખતો કોને કે મારા રાજા હેમચંદ જાતા મારી દેવી મન રાજા હેમચંદ જાતા મન દેવી ને મન લાગે મન દેવી ને હગતડી ને લાગે મારો સરોવરનો સાયો મે કાયમી મરવાલા નો યામો મરવાલા નો ભેગા થઈ કરવી હાથે રાજની માલકો ગામો ગામની નાચ આવી કરી રાજા હેમચંદ નું 12મું કરવા મને રાજા હેમચંદ ના 12મા કરવા મળ્યા હાથે દીકરા કે મારી રાજા હેમચંદ ના મારી પ્રેમી મારી ન મારી મળીનો એ મારી ભગતડી મારી તે મારો વાલા નો મારા રાજા હેમચંદ એ મારો વાલા નો દેવીની એ ધોપરી મારી દેવીની વાર્તા રે મારી દેવી ધોપરી લાલતા નો બેઠિયો મન મળે હગતડી ધોપરી બેઠિયાનો બેઠ કરનારો એ મારી દેવી બાપનું 12મું કરી કાઢી બાપનું 12મું કરી નાખ્યું બાપના 12મા કરી નાખ્યા મારી દેવી મોરવાલા નો પોતાના નાચેલા
તમારા બાપ કોક સુહડ મારી નાત હોય ને આવી કારવી મહેમાન 5-15 દી રે 5-15 દી ની માલકોર આપને માયા લગાડી રહ્યો ને એમ રાજા હેમસન આપને માયા લગાડી કારવી કોને લગાડી રહી ગયા પોતાની દેવી વાલેસર વાડી હગતડી નો કુળ દેવીને માયા લગાડી રહી ગયા દેવીને રાજા હેમસન ની વાતો હારી લાગતી હતી અને દેવીનું પૈકીડું હતું રાજા હેમસન ઘરે મારી દેવી હવના ઘરે હાલી નીકળ્યા રાજા હેમસન નું બારમું કરે મારો સજાણની રાખનારી એ મારો માનો વિહામો નકાય એ મારી દેવી મારો માનો વિહામો નકાય હાલી નીકળ્યા 5-15 દી ગયા રાજા હેમસન દેન કર્યા દીધા 5-15 દી ગયા તે હાથે દીકરાએ કીધું કે આપણા બાપની બોલી આપણા બાપનું વસન લીધું તું છોકરા શું છે કે બાપની બોલી હતી હાલો આપણી દેવી આવી વાલેસર વાડીઓ કાલોડી આમ દઈ કરીને આપણી દેવી પાસે ગૂગલ પોતાની અગરબત્તીના ધૂપ ધુવાળા કરવી મારો તરવરના જાડવાની મોજો મે કાયની જાવા દો ને મને જાવા દો બાપલી બોલી નો વેઠિયા હાથે મર બાપલી બોલી ના વેઠિયા રાજા હેમસન બોલી મળવા રાજા એ મારી દેવી મારી દેવી મારી દેવી મારા રાજા હેમસન વેઠિયાની જય કારવી ઉભા રહ્યા ફટ કરતી પોતાની દેવીની ઢાંકણી લઈ કાઢવી પોતાનો ઠીંગારો પાડવી કરીને ઢાંકણીની માલકો 5 દેતવાનો ઠીંગારો નાખી કાઢી 5 આંગળીએ હાથે દીકરા હોમ કરવા મળ્યા અબાજો પંખાર આવ્યો માતાજીનો કે સાંભળો મારા રાજા હેમસન જાતા મારે રાખનો ડગલો ટીંગા રામ લાવા દીધા નહીં મને ગળો મન ગયા શાબાદ નો ભાવે કે
કરકટની માલકો છે આજનો આજ ઠરવા નથી દીધી અને તમે ગૂગલ હોમ હાથે કરવા આવ્યા મને ગૂગલ હોમ મને ક્યાં વાતનો ભાવે મારા રાજા હેમસનનો મારી કરિયાદની માલકલ મારા રાજા હેમસનનો હવા મહિનાનો હોગ મારી દેવીને 100 મહિનાનો એ મારી મારા રાજા હેમસન જાતા મારી દેવીને 100 મહિનાનો હોગ મારી દેવી રાજા હેમસન ના હાથે દીકરા હામળો મારી દેવી હગતડી ની વાત મનવાલા નો હોયા મનુરાયન દેવીએ વાત કરી દીધી કે હાથે દીકરા સાંભળો કે મારી રાજા હેમસનની કરગટીની માલકો છે આગ ઠરી નથી અને મને ગૂગલ અગરબત્તીનો ધૂપ ધુવાણો દ્યો મને કયા વાતનો મને ગૂગલ ઉગે મારા રાજા હેમસનની જે કરગટીની માલકો છે આગ ધુવાડા બંધ નથી હાથે દીકરા પોતાના ધૂપ ધુવાણા મેકી કાઢવી દેવીના કીધા કર્યા હાલ્યા આવ્યા પોતાના રાજની માલકો બોલ મારા બાપ રખાના નામની મારી નાચની દેવીના નામની આપણે રાજા હેમસન ની વાત કરી હતી આપણે વેઠની માલકો જાવી તો મારે થોડુંક બેહવું પડે વેઠ કરવી તો આપણે વેઠ પૂરી કરવી પડે એમ એટલે આપણે રાજા હેમસન ને વિદાય કરાવી દીધા માતાજીના ગૂગલ હોમ કરાવી દીધા દેવીએ કીધું કે પોતાના નેહડાની માલકો વ્યાજો મારા રાજા હાથે દીકરા કે મને પૂછજો 100 મહિના મને રાજા હેમસન ને પૂછજો પછી મારી દેવી અરે વલોગ પડ્યા માયમ જોગે પડ્યા રાજા હેમસન ની દેવી ને વલોગે પડ્યા અરે વજોગે પડ્યા માય વજોગે પડ્યા રાજા હેમસન જાતા વજોગે પડ્યા અરે હાલો જોવા માને હાલો જોવા એ મારી હગત દેવી ને હાલો જોવા બોલો મારા બાપ રખાના